फ्रेंड्स धोरण 8 विषय है सामाजिक विज्ञान चैप्टर नंबर 4 सर्वोच्च अदालत। कई चैप्टर है सर्वोच्च अदालत। હવે મિત્રો જો અહીંયા તમને એક પોસ્ટર આપ્યું છે, એ પોસ્ટરની અંદર કેટલાક ન્યૂઝપેપરના કટિંગ પણ ચોંટાડેલા જોવા મળે છે। તો ન્યૂઝપેપરની અંદર કેટલાક આપણને સર્વોચ્ચ અદાલત વિશે ઘણી બધી માહિતી જોવા મળે છે, બરાબર છે। ન્યૂઝપેપર વાંચ્યું છો ને, તો ન્યૂઝપેપરની અંદર આવેલું હોય છે ઘણું બધું કે ગેરકાયદેસર નિમાયેલા કર્મચારીઓને પગાર પણ ન મળી શકે। આ સુપ્રીમ કોર્ટનો નિયમ છે। જે તરબૂચના પ્રિન્ટિંગ અને ડ્રાઇંગ યુનિટને બંધ કરાવવા લીલી ઝંડી। ત્યારબાદ યુવકના દર્દ પીડાના આઘાતનું વળતર વધારતી હાઈકોર્ટ, બરાબર છે। તો આ બધા જે કાયદાઓ છે એ કાયદાઓ કોના અમલમાં ધરા છે? સર્વોચ્ચ અદાલત, બરાબર છે। તો આપણા દેશની અંદર આપણા દેશમાં સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે મિત્રો? તો કે દિલ્હીમાં, બરાબર છે। તો આ સર્વોચ્ચ અદાલત છે એ સર્વોચ્ચ અદાલત દિલ્હીની અંદર આવેલી છે। અને આપણા દેશમાં સર્વોચ્ચ અદાલતનો આરંભ ક્યારે થયો હતો? તો કે 28 જાન્યુઆરી 1950ના રોજ થયો હતો, બરાબર છે। તો આમ આપણે આ જે સર્વોચ્ચ અદાલતના આધારે જે કે લોકોના હિત રક્ષણ અને કલ્યાણ માટે જે કાયદાની જરૂર હોય છે, અને આ જરૂર કોણ પૂરી કરે છે? તો કે સર્વોચ્ચ અદાલત, આપણે જાણીએ છીએ। અને આપણા દેશમાં જે ન્યાયતંત્રમાં ન્યાય આપવા માટે તાલુકાની અદાલતો, જિલ્લાની અદાલતો, વડી અદાલતો અને સર્વોચ્ચ અદાલતો એમ સળંગ અને સુગ્રંથિત ન્યાય વ્યવસ્થા એટલે કે સર્વોચ્ચ અદાલત। આ સર્વોચ્ચ અદાલત આપણને કામ કરતી પૂરી પાડવામાં આવેલી જોવા મળે છે, કોઈ પણ કાયદાનો અમલ કરનારા જોવા મળે છે। આપણને આ જે વર્તમાન પત્રમાં આવેલા જે સર્વોચ્ચ અને વડી અદાલતના જે ચુકાદા છે એ ચુકાદાના પોસ્ટરો આપણને અહીં જોવા મળે છે, બરાબર છે મિત્રો। હવે જોઈએ આગળ કે અહીંયા તમને એક પ્રવૃત્તિ પહેલી આપી છે કે ચુકાદાના કટિંગ છાપમાંથી ભેગા કરી તેના આધારે નીચે આપેલ કોષ્ટકમાં વિગત પૂરી કરો, બરાબર છે। અહીંયા તમને કોઈ પોસ્ટર આપ્યું હોય એવી જ રીતે તમારે ઘરે બધાને કરવાનું છે કે ન્યૂઝપેપર આવે છે, ન્યૂઝપેપરની અંદર કોઈ પણ ચુકાદો કરવામાં આવે તો એ ચુકાદો કરવામાં આવ્યો હોય તો એ ચુકાદાનું છાપામાંથી કટિંગ કરવાનું અને કટિંગ કરી અને તેમાંથી તમારે જોવાનું છે, વાંચવાનું પહેલાં કે કોના દ્વારા આપણે છાપામાંથી ભેગા કરી અને તેના આધારે જે કોર્ટનું નામ લખવાનું છે, કોણે અરજી કરી છે તે, અને કોની સામે અરજી કરી છે અને શું ચુકાદો આવ્યો તેની માહિતી તમારે અહીંયા પૂર્ણ કરવાની છે। બધાને હોમવર્ક માટે આ કામ સોંપવામાં આવે છે। તો દરેક વિદ્યાર્થી મિત્રોએ તમારે ઘરે જે ન્યૂઝપેપર આવે છે ન્યૂઝપેપરમાંથી વાંચવાનું છે કે સરકારે કયો ચુકાદો કર્યો છે, બરાબર, કે કોર્ટનું નામ શું છે, કઈ કોર્ટે આ અરજી કરી છે, કોર્ટનું નામ લખવાનું, કોણે અરજી કરી છે તે લખવાનું છે અને કોની સામે અરજી કરી છે તે, અને કોર્ટે શું ચુકાદો આપ્યો એના વિશે માહિતી તમારે લખવાની રહેશે, બરાબર છે। હવે જો અંદર કે અહીં તમે જોયું કે વિવિધ અદાલતો ખૂબ જ ઉપયોગી છે, જે વિવિધ અદાલતો ચુકાદા સંભાળે છે, પરંતુ શું આપણને ખબર છે કે અદાલતોની જરૂર શા માટે પડે છે? આપણને ખબર છે કે અદાલત શા માટે જરૂર પડે છે? એ આપણને પ્રશ્નાર્થ કરવામાં આવે છે। હવે જોઈએ નીચે કે વાંચો અને વિચારો। તમારે વાંચવાનું છે અને સામે વિચારવાનું છે કે શું કહેવા માગે છે એમ। તો કે લોકોના હિત રક્ષણ અને કલ્યાણ માટે કાયદાની જરૂર પડે છે। શેની જરૂર પડે છે? કાયદાની। જ્યારે દેશનો કોઈ નાગરિક અથવા સંસ્થા કાયદાનું ઉલ્લંઘન કરે તો એક નિશ્ચિત પ્રક્રિયા અપનાવવામાં આવે છે, બરાબર। તો આપણા દેશમાં ન્યાયતંત્રમાં ન્યાય આપવા માટે તાલુકાની અદાલતો, જિલ્લાની અદાલતો, વડી અદાલતો, સર્વોચ્ચ અદાલતો અને એમ સળંગ ન્યાય વ્યવસ્થા ગણાય છે। ભારતીય લોકતંત્રમાં ન્યાયતંત્ર એ સરકારના 3 અંગોમાંનું મહત્ત્વનું અંગ ગણાય છે। જે આ ન્યાયતંત્ર છે, આપણે ધારાસભા ન્યાયતંત્ર અને એ બધું જોઈ ગયા હતા, એની અંદર આ ન્યાયતંત્ર છે એ ન્યાયતંત્ર સરકારના 3 અંગોની અંદર આ અંગોમાંનું એક મહત્ત્વનું અંગ ગણાય છે। અને ન્યાયતંત્રને આપણે ધારાસભા અને કારોબારીથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે। સ્વતંત્રતા ન્યાયતંત્રનો શું મતલબ હોય છે એ જાણો છો? તો શું તમારી આજુબાજુની અદાલત અને નવી દિલ્હીમાં જે સ્થિતિ સર્વોચ્ચ અદાલત વચ્ચે કોઈ સંબંધ છે?
આ પ્રકરણમાં તમને આ સવાલોના જવાબ પણ મળી રહેશે, બરાબર। હવે અહીંયા જો કે સર્વોચ્ચ અદાલતનું અહીંયા ચિત્ર તમને આપેલું છે, જો દેખાય છે કે આ મોટી સર્વોચ્ચ અદાલત છે, ક્યાં આવેલી છે તો કે દિલ્હીની અંદર આવેલી છે। હવે અંદર ધ્યાન આપો મિત્રો, સર્વોચ્ચ અદાલતની કામગીરી શું હોય છે? જે આ સર્વોચ્ચ અદાલત છે તેની કામગીરી શું હોય છે તો કે આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં છે। ક્યાં છે? આપણે વાત કરી હતી કે સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે તો કે દિલ્હીમાં। દેશની બધી જ અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું ગણાય છે। ભારતમાં 28 જાન્યુઆરી 1950ના રોજ સર્વોચ્ચ અદાલતને પ્રારંભ થયો હતો। ક્યારે થયો હતો? ધ્યાન રાખજો કે સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો તો કે ભારતની અંદર 28 જાન્યુઆરી 1950ના રોજ સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ થયો હતો। મૂળભૂત હકોના પાલન કરાવવા માટેનો અધિકાર સર્વોચ્ચ અદાલત પાસે છે। કોઈ સ્થળ, કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સંસ્થા સર્વોચ્ચ અદાલતમાં ન્યાય મેળવવા અરજી કરી શકે છે। કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ સંસ્થા જો ન્યાય જોઈતો હોય તો તેની અંદર આપણે અરજી કરી શકીએ કે આગળ સર્વોચ્ચ અદાલતની અંદર, બરાબર છે। હવે જોઈએ વિવાદોનો ઉકેલ આપવો। જે વિવાદો છે એ વિવાદોનો ઉકેલ કેવી રીતે આપવો તો સર્વોચ્ચ અદાલત નાગરિક અને સરકાર, રાજ્યો વચ્ચેના તથા કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના વિવાદોને ઉકેલવાનું કાર્ય કરે છે। અને આને સમજવા માટે આપણે ગુજરાત રાજ્યના નર્મદા બચાવો આંદોલનને કેમ સમજીએ? જે નર્મદા બચાવો આંદોલન ચાલતું હતું એ આ આંદોલનને ધ્યાનમાં રાખી અને તેમને આ સર્વોચ્ચ અદાલતની જે નાગરિકને આ સરકાર દ્વારા અને રાજ્યો વચ્ચેના જે તથા કેન્દ્ર અને રાજ્યો વચ્ચેના જે વિવાદો હતા એ વિવાદો ઉકેલવાનું કાર્ય તેમણે પણ કર્યું હતું। હવે જોઈએ નર્મદા ડેમનો ફોટો અહીંયા આપેલો આપણને દેખાય છે, તો નર્મદા ડેમનો પોસ્ટર આપેલું છે, બરાબર છે। તો અંદર ધ્યાન આપજો, નર્મદા નદી પર નવાગામ ખાતેના જળાશયના બંધની ઊંચાઈ 110 મીટરથી વધે નહીં, 110 મીટરથી વધે નહીં અને તે માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓ તેની સામે વિરોધ દર્શાવ્યો હતો અને તેઓના મતે આ બંધના બાંધકામથી ત્યાં રહેતા આદિવાસીઓને હટવું પડે છે અને તેથી તેમના મૂળભૂત અધિકારોનો ભંગ થયો છે અને રાજ્યો વચ્ચેની આ તકરારોનો નિવેડો લાવવા 8મી માર્ચ 2006ના રોજ સર્વોચ્ચ અદાલતે આ ચુકાદો કર્યો હતો અને આ ચુકાદો આપતા જણાવ્યું કે વધતી જતી વસ્તીને ધ્યાનમાં લેતા આ યોજના ઘણી અગત્યની છે, બરાબર। સરદાર સરોવર યોજનાને કારણે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થવાની શક્યતા છે અને આ યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી પહોંચાડી પણ શકાશે અને તે વિસ્તારમાં રણને આગળ વધતું અટકાવી શકાશે। આ યોજનાથી વિપરીત અસર પામતા લોકોને ક્રમશઃ પુનર્વસન કરાવવામાં આવે છે અને આ રીતે તેમના મૂળભૂત અધિકારોનો પણ ભંગ થશે નહીં, બરાબર છે મિત્રો। જે નર્મદા નદી છે એ નદી પર જે નવાગામ ખાતેના જે જળાશયના બંધની ઊંચાઈ કેટલી હતી? 110 મીટર। કેટલી? 110 મીટર હતી અને તે વધે નહીં તેના માટે મધ્યપ્રદેશ અને તેના પર્યાવરણનું જતન કરતી જે સ્વૈચ્છિક જે સંસ્થાઓ હતી તેની સામે વિરોધ કરવામાં આવ્યો હતો અને તેઓના કારણે તેમના મતના આધારે જે બંધના જે બાંધકામથી જે રહેતા જે આદિવાસીઓ હતા તેમને ત્યાંથી હટી જવું પડ્યું હતું અને તેથી તેમના મૂળભૂત અધિકારોનો ત્યાં ભંગ થતો આપણને જોવા મળે છે અને આમ જ્યારે 8મી માર્ચ અને 2006ના રોજ સર્વોચ્ચ અદાલતને ચુકાદો આપ્યો હતો કે જે વધતી જતી વસ્તી છે એ વસ્તીને ધ્યાનમાં લઈ અને આ યોજના ઘણી આગળ વધારવાની છે કે આગળ
અગત્યની છે, જેમ કે સરદાર સરોવર જે છે, સરદાર સરોવર યોજના જે નોર્મલ થયેલો ત્યારે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણના સુધારાત્મક જે ફેરફારો થયા હતા એને આ ધ્યાનમાં લઈ અને તેનો મૂળભૂત અધિકારોનો ત્યારે ભંગ થયો, તેને ભંગ થાય નહીં એનું ધ્યાન લઈ અને તેની આ યોજના કરવામાં આવી હતી. ત્યારબાદ છે પ્રવૃત્તિ. તો કે વર્તમાનપત્રમાં આવતા વિવિધ ચુકાદાને નીચેના કોષ્ટકમાં લખો. બરાબર છે. વર્તમાનપત્રની અંદર જે આવે છે આપણે ન્યૂઝપેપરની અંદર એની અંદર જે વિવિધ ચુકાદા છે એ ચુકાદાને નીચેના કોષ્ટકમાં તમારે લખવાના છે. બરાબર છે. કે કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના જે વિવાદ છે તો એનું ઉદાહરણ લખવાનું છે. બે રાજ્યો વચ્ચે વિવાદ, બે નાગરિકો વચ્ચે અને વ્યક્તિ અને સરકાર વચ્ચે અને વ્યક્તિ અને સંસ્થા વચ્ચેના વિવાદો. તો આ બધું તમારે ન્યૂઝપેપરમાંથી શોધી અને લખવાનું રહેશે, તેના ઉદાહરણ લખવાના રહેશે. હવે તેના ઉદાહરણો તમારે શેમાંથી લખવાના? તો ન્યૂઝપેપર આવે છે વર્તમાનપત્ર, એની અંદરથી તમારે શોધી અને એના ઉદાહરણો વિશે તમારે નોંધ કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આગળનો જે અભ્યાસ છે આપણે આવતીકાલે કરીશું. તો તમારા માટે આ હોમવર્ક તરીકે છે 2 વસ્તુ કે જે ચુકાદાના કટિંગ છાપામાંથી ભેગા કરી અને જે કોર્ટનું નામ છે, કોણે અરજી કરી છે એના વિશે લખવાનું છે, અને બીજું છે વર્તમાનપત્રમાં આવતા વિવિધ ચુકાદાને નીચેના કોષ્ટકની અંદર તમારે લખવાનું રહેશે. બરાબર છે. આજનું તમારું હોમવર્ક છે. બરાબર. ઓકે, બાય.